નામ નારણભાઈ મોહનભાઈ ભગત, ગામ કોટડા ચકાર, તાલુકો ભુજ, જિલ્લો કચ્છ. મારા કને બે મશીન છે, એક 600 લીટર કમ્પેક્ટ મોડલ અને એક 800 લીટર એરોટેક ટર્બો મોડલ. હું 2 વર્ષથી આ બંને પંપનો યુઝ કરું છું અને મને એમાં ઘણા બધા ફાયદાઓ થયા છે. આ પંપનો યુઝ કર્યા પછી મને આનો સ્પ્રે કરવાથી દવાનું કવરેજ પણ પૂરેપૂરું મળે છે અને મેન તો મને સમજી લો કે દવાના ખર્ચામાં 30% બચત થાય છે. સમયનો પણ મારે બહુ બચત થાય છે. પહેલાં હું લોકલ મશીનનો યુઝ કરતો હતો અને હવે આ મિત્રા કંપનીનું મશીન લીધું ત્યારથી સમજી લો કે મેન્ટેનન્સ 0% છે. બીજું કે આ કંપનીની મને સર્વિસમાં બહુ જ મજા આવે છે. આ કંપની સમજી લો કે આપણે એને ફોન કરી એટલે તરત જ એનો માણસ આવી અને આપણી ઘર આંગણે મતલબ આપણા ફાર્મ ઉપર રિપેરિંગ કરી જાય છે. બીજું આ ગવર્મેન્ટની જે સબસિડી આવે છે તો મારા બે મશીન, જે એક 600 લીટરનું છે અને બીજું 800 લીટરનું છે, તો મને બંને મશીનમાં 1,25,000 પૂરેપૂરી સબસિડી મળી ગયેલ છે. મારા દરેક ખેડૂત મિત્રોને વિનંતી કરું છું કે ભાઈ તમારા કને જો પંપ લેવો હોય તો લોકલ ન લેવો અને મિત્રા કંપનીનો પંપ લ્યો. એમાં તમારો સમય બચશે, દવા બચશે અને ગવર્મેન્ટના જે સબસિડીનો તમને લાભ મળશે.